Tapi yang sudah masuk lagi ke ABCD lagi, spending lagi kan ucap os, ibu tu lagi. Aje apa, kalau kau suka yang log mana, cek apa? To aje school log so apa? To ke ab spending ABCD mana je, ab J ABCD mana je, mana aje? Oh, to apa anggrezi bahasa log kie, to apa o ucap o nama log apa? To apa ini ucap kau apa? Gujarati kau yang masuk thay, to ke o, we apa? પછી જેમ આપણે સ્પેલિંગ લખતા જાવ એમ આપણે બધાયના નામે પણ લખવાના છે તો આપણે અ ઉચ્ચારણ અહીંયા આ શાલી કુએ તો આપણે ખબર પડો છે કે અહીંયા આ છે તો એનો ઉચ્ચારણ આપણે કરો અંગ્રેજીમાં લખો તો કેવી રીતે લખે તો કે આનો શું થાય એ અથવા તો એનો શું થાય તો કે અ એવી રીતે બીનો શું થાય તો કે બ સીનો શું થાય તો કે ક તો આજે આપણે એવા ત્રણ અક્ષરના ઉચ્ચાર લખવાના છે એટલે આપણે યાદ રાખવાનું છે કે એ નો ઉચ્ચાર શું કરવાનો અ બી નો ઉચ્ચાર બ અને સી નો ઉચ્ચાર ક તો એવી જ રીતે આપણે અહીંયા લખશું બરાબર આ શું છે અ એટલે આવા ડબલ ડબલ લેટર નહીં લખવાના આવી રીતે આ એક એ છે માનો આપણે એ બી સી બી નો હોય કે બી જે બી સી બી નો એ નો ઉચ્ચાર શું થશે અ બરાબર આનો એ અ થાય અને આનો એ અ થાય એટલે બે એનો ઉચ્ચાર શું થાય અ તો આપણે અહીં આવી રીતે લખવાનું છે બરાબર અ બોલતું જવાનું અને લખતું જવાનું એનો અ પછી બી બીનો બ બીનો બ બીનો બ જે કેપિટલ છે એ રીતે લખવાનો બે જે રીતે રીતે લખવાનો અને ગુજરાતી અક્ષર આવે માત્ર ને માત્ર વચ્ચેની લીટીમાં લખાવવું જોઈએ બરાબર સીનો ક અહીંયા આપણે ક લખ્યું છે સીનો ક શીનો ક એનો અ બીનો ક શીનો ક આવી રીતે આપણે એક ઉચ્ચારણ ત્રણ વાર લખ્યા છે એવી રીતે તમારે આ એનો અ એવી રીતે એક એક અક્ષર પાંચ પાંચ વાર લખવાના છે આ ત્રણ અક્ષર લખવાના છે ફોર લાઈનની નોટમાં બોલતું જવાનું લખતું જવાનું છે સળંગ પાંચ વાર લખવાનું છે એ બી અને સી અને બોલતું જવાનું એ નો અ બી નો ક સી નો ક એવી રીતે આગળના વિડીયોમાં આપણે પછી બી ઈ અને એ એવી રીતે લખશું બરાબર થેન્ક યુ